તો ગાઈસ આજે 7 વાગે સવારનો હું આવી ગયો રેલવે સ્ટેશન, ઈ પણ એકલો. તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી રામ, વેલકમ છે તમારો નવા વ્લોગમાં. આજે છે મારો ડેલી વ્લોગ ચેલેન્જનો ડે 48 અને હું સવારના 7 વાગે જઈ રહ્યો છું રેલવે સ્ટેશન. અને આજે કોલેજની પણ છૂટી છે એટલે વિચાર્યું કે હું આ જઈને થોડો ટાઈમ પાસ કરી આવું. પછી ફાઇનલી હું ત્યાં પહોંચી જાઉં છું અને મારી એક્સેસ પાર્ક કરી દઉં છું. અને ભાઈ આના ઝાડ કેટલા સ્કેરી લાગી રહ્યા છે તમે જોઈ જ શકો છો. અને હા ગાઈસ, મેં જે ગાડી પાર્ક કરી હતી હું 2-3 કૂતરા હતા તો અને બાજુમાં એક દુકાન બી હતી તો મેં ત્યાંથી પાર્લેજી લઈને ત્યાં બિસ્કિટ આપી દીધા કૂતરાઓને. પણ ભાઈ આ કાળિયો કૂતરો તો ખાતો જ નતો બિસ્કિટ, એમાં એટીટ્યુડ એટલો બધો હતો. ભાઈ મેં એને મોઢામાં બિસ્કિટ આપ્યું પણ તો બી નતો ખાતો. અને બાજુમાં હજી એક કૂતરો હતો વ્હાઈટ કલર નો, મેં એને બધા બિસ્કિટ આપી દીધા કેમ કે ઓલો નતો ખાતો. અને પછી હું ફાઇનલી રેલવે સ્ટેશન ના અંદર આવી છું. તમે જોઈ શકો છો એકદમ કોરું છે. અને આ ગાઈસ આ સાઈડ તો ઠીક છે બટ ઓલી સાઈડ બહુ બધો ફોગ છે. અને પછી હું બાકડા ઉપર બેસી જાઉં છું અને રેલવે સ્ટેશન આખું ખાલી હતું, 1-2 જણા હતા ખાલી. હા ગાઈસ આજનો વ્લોગ એટલો ખાસ નતો એના માટે સોરી. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી રામ.